हेलो दोस्तों, वेलकम टू ट्रांसिएंट एकेडमी। तो फ्रेंड्स, आशा રાખું છું તમે બધા મજામાં છો, મસ્ત છો। તો फ्रेंड्स, પાવર સિસ્ટમની લેક્ચર સિરીઝ આપણે સ્ટાર્ટ કરી હતી। એમાં આપણે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ, એમાં તમે જોયું તો આપણે ઓવર ટ્રાન્સમિશન લાઈન માટે આપણે દશક સિસ્ટમ જોયેલા હતા અને અત્યારે આપણે અંડરગ્રાઉન્ડ સિસ્ટમ માટે જોઈ રહ્યા છીએ, બરાબર। આપણે આ ચોથા નંબરની અંડરગ્રાઉન્ડની અંદર ચોથા નંબરની સિસ્ટમ છે સિંગલ ફેઝ ટુ વાયર સિસ્ટમ, બરાબર। સેમ એઝ ઇટ ઇઝ જેટલી આપણે ઓવરહેડમાં જોયા હતા એટલી જ આપણે સિંગલ ફેઝ ટુ વાયર મતલબ કે આપણે એટલી જ સિસ્ટમ આપણે ડીસી मतलब કે ઓવરહેડ અંડરગ્રાઉન્ડ ની અંદર જોવાની છે, બરાબર। અંડરગ્રાઉન્ડ સિસ્ટમ ની અંદર એટલે કમ્પેરિઝન ઓફ કંડક્ટર મટીરીયલ ઇન અંડરગ્રાઉન્ડ યુજી સિસ્ટમ, ઓકે। ઓવરહેડ માટે 10, અંડરગ્રાઉન્ડ માટે 10, ટોટલ 20 સિસ્ટમ આપણે જોવાની છે। એમાં આપણે 10 સિસ્ટમ આપણે ઓવરહેડ ની જોઈ લીધી છે અને ત્યાર પછી આપણે અત્યારે ચોથા નંબરની સિસ્ટમ આપણે જોશું અંડરગ્રાઉન્ડ ની અંદર, બરાબર। આના પછી હજી આપણે બીજી 6 સિસ્ટમ જોવાની છે, બધાયનું કમ્પેરિઝન કરીને આપણે એક ફાઇનલ ટેબલ બનાવવાનું છે, બરાબર। હવે તમે જુઓ તો કે તમને શું કહે છે સિંગલ ફેઝ ટુ વાયર સિસ્ટમ છે, બરાબર। આ તમે એસી ની આપણે અંડર ઓવરહેડ ટ્રાન્સમિશન લાઈન માટે જોયેલું એટલે તમને આઈડિયા હશે કે એટલું બધું અલગ નથી, બરાબર। તો કે એસી છે, બરાબર, સિંગલ ફેઝ એસી ટુ વાયર સિસ્ટમ છે। એ તમને સિસ્ટમ દેખાય છે I4 કરંટ ફ્લો થાય છે, I4 ખાલી આઈ રાખો તો કઈ ફેર નથી, ચોથા નંબરની સિસ્ટમ છે એટલે આપણે ખાલી નંબરિંગ આપેલા છે। અહીંયા મેક્સિમમ વોલ્ટેજ તમને મળે છે। હવે એસી સિસ્ટમ છે એટલે પાવર ફેક્ટર આવી જશે અને આપણે આરએમએસ વોલ્ટેજ લઈએ છીએ। આરએમએસ વોલ્ટેજ બરાબર Vm/√2 થશે, બરાબર। પાવરનું સૂત્ર છે Vi cos phi, પણ આપણે પાવર વોલ્ટેજ છે એ આરએમએસ વોલ્ટેજ લઈએ છીએ એટલે Vm/√2 I4 cos phi, બરાબર। I4 ને સૂત્રનો કરતા બનાવો તો આપણને કરંટ કેટલો મળશે પાવરના છેદમાં Vm/√2 cos phi, √2 છેદનો છેદ અંશમાં આવી જશે એટલે I4 બરાબર પાવર √2 P√2 ડિવાઇડેડ બાય Vm cos phi। આ આપણને I4 ની વેલ્યુ મળશે, બરાબર। હવે આપણે શું જોવાનું તો તમે અત્યાર સુધી જો આટલી સિસ્ટમ જોઈ તો હવે તમારા મગજમાં એકદમ ફિક્સ બેસી ગયું, પેલા લાઈન લોસ ફાઇન્ડ કરો, એરિયાના સૂત્રનો કરતા બનાવો, પછી વોલ્યુમ ફાઇન્ડ કરો। વોલ્યુમ કેનું તો કે સિંગલ ફેઝ ટુ વાયર સિસ્ટમ નું, બરાબર। ત્યાર પછી આપણે બંનેનું કમ્પેરીઝન કરવાનું છે। કમ્પેરીઝન કોની હારે કરવાનું છે તો કે આપણે ડીસી ટુ વાયર સિસ્ટમ માં, ડન। સૌથી પહેલા આપણે લખશું લાઈન લોસીસ, તો કે લાઈન લોસીસ W is equal to I square R, બરાબર। આપણે લાઈન લોસીસ નું સૂત્ર શું છે I square R। ચોથા નંબરની સિસ્ટમ છે એટલે હું I4 લખીશ, R4 લખો તો પણ ચાલશે, ખાલી R લખો તો એટલે I4 square R, ખાલી I square R લખો કાઈ ફરક નથી પડતો। બે કંડક્ટર છે એટલે અહીંયા આવશે 2I square R, 2I square R, ડન। આપણે બે કંડક્ટર લીધેલા છે એટલે, ઓકે। હવે તો કે લાઈન લોસીસ એટલે કે W is equal to 2 એને ગુણ્યા I4 નું સૂત્ર શું છે તો કે અહીંયા પાવર ઇન્ટુ √2 ડિવાઇડેડ બાય Vm cos phi આખાઈનો વર્ગ થશે ને R4 બરાબર આપણે લેશું rho L ડિવાઇડેડ બાય A4, બરાબર। rho L ડિવાઇડેડ બાય પાવર ઇન્ટુ √2 Vm cos phi એ આપણે I4 બરાબર લીધું, R બરાબર R નું સૂત્ર શું છે rho L બાય A, તો rho L ડિવાઇડેડ બાય A4 ચોથા નંબરની સિસ્ટમ એટલે A4 નામ આપ્યું છે। હવે તો કે W is equal to 2 એને ગુણ્યા આનો વર્ગ કરશો એટલે પાવર નો સ્ક્વેર થઈ જશે, વર્ગમૂળ 2 નો વર્ગ 2 થઈ જશે, એના છેદમાં Vm સ્ક્વેર cos સ્ક્વેર phi એને ગુણ્યા rho L ડિવાઇડેડ બાય A4, ઓકે। બે બે ગુણાઈ જશે તો W બરાબર શું મળશે? હવે એરિયાને ડાયરેક્ટ સૂત્રનો કરતા બનાવી દો એટલે W બે બે ગુણાવી દો, બરાબર। એરિયાના સૂત્રનો કરતા બનાવીએ તો એરિયા 4 બરાબર થઈ જશે 4p², 2 ગુણ્યા 2 એટલે 4p² rho L ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi એને ગુણ્યા W, બરાબર। W શું છે તો કે લાઈન લોસીસ છે આપણા, બરાબર। એ છેદમાં આવી જશે ને એરિયાને આપણે સૂત્રનો કરતા બનાવ્યો એટલે અંશમાં છેદમાંથી અંશમાં વયો ગયો, ડન। તો આપણને એરિયા મળ્યો 4p² rho L ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi W, ઓકે। હવે આપણે વોલ્યુમ ફાઇન્ડ કરવાનું છે તો કે વોલ્યુમ ઇઝ ઇક્વલ ટુ વોલ્યુમ કેનું વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ, તો કે આપણે સિંગલ ફેઝ AC2 વાયર સિસ્ટમ નું, તો આપણે એનું સૂત્ર છે એરિયા ઇન્ટુ લેન્થ। બે કંડક્ટર છે એટલે આપણે 2AL, બરાબર, એનું સૂત્ર થશે 2 એરિયા ઇન્ટુ લેન્થ, બે કંડક્ટર છે એટલે, ઓકે। તો કે 2 એને ગુણ્યા એરિયા એટલે A4 લેવામાં આવશે, A4 નું સૂત્ર શું છે 4p² rho L ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi W એને ગુણ્યા L, L ગુણાઈ જશે 4 * 8 8p² rho L સ્ક્વેર, L ગુણ્યા L એટલે L સ્ક્વેર થઈ જશે ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi W, ઓકે। 8p² rho L સ્ક્વેર ડિવાઇડેડ બાય Vm સ્ક્વેર cos સ્ક્વેર phi W, બરાબર। આ આપણને વોલ્યુમ કેનું મળ્યું તો કે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ આપણને મળ્યું છે સિંગલ ફેઝ ટુ વાયર સિસ્ટમ નું, આટલું વોલ્યુમ આપણને મળ્યું। હવે આ વોલ્યુમ નું આપણે કમ્પેરીઝન કરવાનું છે DC2 વાયર સિસ્ટમ સાથે, તો કે કમ્પેરીઝન
તો કે વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ હોલ ડિવાઇડેડ બાય ડીસી 2 વાયર સિસ્ટમ. બરાબર, એટલે સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ નું એસી સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ નું વોલ્યુમ એના છેદમાં ડીસી 2 વાયર સિસ્ટમ નું વોલ્યુમ. બરાબર, તો કે આ વોલ્યુમ આપણે કેટલું છે તો કે અહીંયા તમે લખી શકો 8p² rho L² ડિવાઇડેડ બાય Vm² cos² phi w. આખાઈના છેદમાં આ આવી જશે 4p² rho L² ડિવાઇડેડ બાય Vm² w. આ ડીસી 2 વાયર સિસ્ટમ નું આપણે વોલ્યુમ લખ્યું. બરાબર, હવે આપણે શું કરશું તો કે 8p² rho L² ડિવાઇડેડ બાય Vm² cos² phi આ છેદમાંથી આપણે ભાગાકાર કરીને આપણે સીધું ગુણાકારમાં જવા દેશું. બરાબર, એટલે થઈ જશે ડાયરેક્ટ આ Vm² w ઉપર આવી જશે અને 4p² rho L² છે એ છેદમાં આવી જશે. જો p² rho L² p² rho L² ગયા, Vm ગયા, અહીંયા આપણે w લખતા ભૂલાઈ ગયો છે. બરાબર, આ w એટલે અહીંયા w કેન્સલ થયા, ખાલી અહીંયા cos² phi ગયા. આ 4 * 4 4 * 2 8, તો આ છેદમાં શું વધ્યું આપણને 2 ડિવાઇડેડ બાય cos² phi. બરાબર, આ આપણને કમ્પેરીઝન નું આઉટપુટ મળ્યું. આને તમે આવી રીતના પણ લખી શકો છો 2 ડિવાઇડેડ બાય cos² phi k. આવી રીતના પણ લખી શકો છો. એનો મતલબ એવો થયો કે સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમમાં વોલ્યુમ ઓફ કંડક્ટર મટીરીયલ ઓફ સિંગલ ફેઝ 2 વાયર ઇઝ ઇક્વલ ટુ 2 ટાઈમ્સ 2 ડિવાઇડેડ બાય cos² phi ટાઈમ્સ ઓફ ડીસી 2 વાયર સિસ્ટમ. બરાબર, આ રીતના આપણે બોલી શકીએ છીએ. એટલે આ આપણને ફાઇનલ વોલ્યુમ મળ્યું. બરાબર, બેની કમ્પેરીઝન પછી કે ભાઈ આપણે ડીસી 2 વાયર સિસ્ટમ કરતા કેટલા ગણું સિંગલ ફેઝ 2 વાયરમાં વપરાશે તો 2 ના છેદમાં cos² phi જેટલું આપણે એટલું વોલ્યુમ વધારે જોશે એસી સિંગલ ફેઝ 2 વાયર ની અંદર. બરાબર, એટલે 2 ડિવાઇડેડ બાય cos² phi અથવા 2k ડિવાઇડેડ બાય cos² phi આવું પણ બુક ની અંદર લખેલું છે. બેમાંથી કંઈ પણ લખી શકો અથવા તમે એવું પણ લખી શકો છો કે વોલ્યુમ ઓફ સિંગલ ફેઝ એસી 2 વાયર સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ વોલ્યુમ 2 ડિવાઇડેડ બાય cos² phi એને ગુણ્યા વોલ્યુમ ઓફ કાપી નાખો. બરાબર, ડીસી 2 વાયર સિસ્ટમ આવી રીતના પણ લખી શકો છો. બરાબર, વોલ્યુમ ઓફ એસી સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ ઇઝ ઇક્વલ ટુ 2 ડિવાઇડેડ બાય cos² phi ઇન્ટુ ડીસી 2 વાયર સિસ્ટમ. એટલે આટલા ગણું આપણે ડીસી 2 વાયર કરતા આટલા ગણું આપણે વોલ્યુમ વધારે જોશે. ઓકે, આ આપણે સાબિત કરવાનું છે. ડન. પાછું એક વખત રિવીઝન જોઈ લઈએ તો કે સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ તમને આપેલી છે. અહીંયા મેક્સિમમ વોલ્ટેજ છે, I4 કરંટ ફ્લો થાય છે. બરાબર, RMS વોલ્ટેજ Vm/√2 છે. બરાબર, પાવર બરાબર Vm/√2 ઇન્ટુ I4 cos phi. હવે I4 બરાબર શું થશે? પાવર ના છેદમાં Vm cos phi ના છેદમાં √2, છેદનો છેદ અંશમાં જશે. I4 બરાબર પાવર ઇન્ટુ √2 ના છેદમાં Vm cos phi. ઓકે, હવે લાઈન લોસીસ આપણે ફાઇન્ડ કરવાના છે. તો લાઈન લોસીસ 2I²R, બે કંડક્ટર છે એટલે 2I²R. બરાબર, W = 2. હવે I4 ની વેલ્યુ શું છે તો કે અહીંથી લીધી પાવર ગુણ્યા √2 Vm cos phi હોલ ડિવાઇડેડ બાય મતલબ આખાઈનો વર્ગ થઈ જશે. બરાબર, પાવર એને ગુણ્યા √2 એના છેદમાં Vm cos phi આખાઈનો વર્ગ એને ગુણ્યા ρl a. R બરાબર ρl a મૂક્યા. બરાબર, હવે આનો આપણે વર્ગ કરશું એટલે શું થઈ જશે? W = 2 p², √2 નો સ્ક્વેર 2 થઈ જશે એના છેદમાં Vm² cos² phi ρl ડિવાઇડેડ બાય a4. ઓકે, તો a4 બરાબર 4p² ρl ડિવાઇડેડ બાય Vm² cos² phi * w. ડન. વોલ્યુમ ફાઇન્ડ કરો. વોલ્યુમ = 2 * a4 * L. ઓકે, મતલબ 2 * a4 * L. તો કે 2 * 4p² ρl ડિવાઇડેડ બાય Vm² cos² phi * w * L. L ગુણાઈ જશે 2 અને 4 ગુણાઈ જશે તો આપણને આ સિંગલ ફેઝ 2 વાયર નું વોલ્યુમ કેટલું બન્યું? 8p² ρl ડિવાઇડેડ બાય Vm² cos² phi * w. હવે આપણે બેની કમ્પેરીઝન કરીએ. સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ, વોલ્યુમ ઓફ સિંગલ ફેઝ 2 વાયર સિસ્ટમ ડિવાઇડેડ બાય ડીસી 2 વાયર સિસ્ટમ. ફાઇનલ કમ્પેરીઝન કરશો તો તમને શું મળશે? 2 ડિવાઇડેડ બાય cos² phi 2 ડિવાઇડેડ બાય cos² phi k. આવી રીતના બેમાંથી કોઈ પણ તમે લખી શકો છો. ઓકે, સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ લઈ લો. ઓકે ફ્રેન્ડ્સ, આશા રાખું છું તમને વ્યવસ્થિત રીતે સમજાણું હશે. બરાબર, કાઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કમેન્ટ કરી શકો છો. ઓકે, થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડિયો ફ્રેન્ડ્સ. લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ Transient Academy.